Hello friends, myself Dr. Khyati Vora, consulting homeopath and dietitian from રાજકોટ. આજે આપણે ચોમાસામાં થતા વારંવાર શરદી ઉધરસના કેસ વિશે વાત કરવાની છે. અત્યારે આપણે વાતાવરણના બદલાવના કારણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા શરદી ઉધરસ, એલર્જીઝ, સાઇનોસાઇટિસના કેસ બહાર આવે છે. તો આના મુખ્ય 3 કારણ હોઈ શકે છે. પહેલું, જેને વાયરલ ફ્લૂ કહેવામાં આવે છે, કે વાતાવરણના બદલાવના કારણે તરત જ શરદી થઈ જવી, તાવ આવવો, કળતર થવી, માથાનો દુખાવો સાથે ઉધરસ થવી, અને તે હોમિયોપેથિક સારવારના લીધા પછી 5 થી 6 દિવસમાં મટી જાય છે. બીજું કારણ છે જે સાઇનોસાઇટિસ કહેવામાં આવે છે. આપણા નાકની અંદર એક ગ્રંથિ આવેલી છે જેને સાઇનસ કહેવામાં આવે છે. આ સાઇનસની અંદર શરદી ભરાવાના લીધે ઇન્ફેક્શન થાય છે અને તેને સાઇનોસાઇટિસ કહેવામાં આવે છે. આ સાઇનોસાઇટિસની સારવાર હોમિયોપેથિક દવા લીધા પછી ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે અને તે જળમૂળમાંથી બહાર કાઢે છે. ત્રીજું છે જેને એલર્જી કહેવાય. ઘણીવાર એલર્જી ઘણા બધાને થતી હોય છે, જેમ કે ખાવાથી થતી હોય છે, જેમ કે ખાવામાં ચોકલેટ, આઈસ્ક્રીમ, કલર એસન્સની વસ્તુ ખાવાથી એલર્જી થાય છે. બીજું એલર્જી છે જે ધૂળ, માટી, ધુમાડો, પરફ્યુમ, ડસ્ટ એ બધાના લીધે થતી હોય છે. તો આવા એલર્જીક કન્ડિશનમાં પેશન્ટને સવારના ઉઠતા વેત 40થી 50 છીકો આવે છે, માથું દુખે છે, આંખોમાંથી પાણી નીકળે છે, નાકમાંથી પાણી નીકળે છે. તો એ એલર્જી ને હોમિયોપેથિક સારવાર લીધા પછી ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે અને તે એલર્જી જળમૂળમાંથી નીકળી જાય છે. તો આવા કોઈ પણ તમને પ્રશ્ન સતાવતા હોય અથવા કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ઓનલાઈન અને ઓફલાઈન બંને કન્સલ્ટેશન અવેલેબલ છે. થેન્ક યુ.